ઓટ્સમાંથી બનેલી હેલ્ધી નાસ્તાની રેસીપી. તો એના માટે આપણે એક મિક્સર જારમાં 1 કપ જેટલા ઓટ્સ ઉમેરી દઈશું અને આપણે એનો એક બારીક પાવડર બનાવી લઈશું. તો ઓટ્સનો પાવડર રેડી થઈ ચૂક્યો છે, એને એક બાઉલમાં નીકાળી લઈશું. ઓટ્સની સાથે તમે થોડો આમાં રવો પણ એડ કરી શકો છો. તો હવે અહીંયા મેં 1 ચમચી જેટલું મીઠું લીધું છે, એને આપણે એમાં ઉમેરી દઈશું. હવે અહીંયા થોડા ઝીણા સમારેલા ગાજર અને શિમલા મિર્ચના ટુકડા લીધા છે અને 1 મીડિયમ સાઇઝની ડુંગળી અને 1 મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે. કદ્દુકસ કરેલી મેં અહીંયા પણ થોડી દૂધી લીધી છે અને થોડા મેં અહીંયા ધાણા લીધા છે અને 2 લીલા મરચાં લીધા છે, જેના મેં ઝીણા ટુકડા કરીને લીધા છે. આ બધાને હવે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આ રેડી થયેલા મિક્સરમાં થોડું થોડું કરીને પાણી ઉમેરતા જઈશું અને સારો એક એનો ઘોળ બનાવી લઈશું. જો આ પાણી સોખી લે તો પછી થોડું પાણી ઉમેરીને એક સારો એવો ઘોળ બનાવી લઈશું. તો મિક્સ કરેલી શાકભાજી અને ઓટ્સનો ઘોળ આપણો રેડી થઈ ચૂક્યો છે. બરાબર આવું બેટર બનીને રેડી થવું જોઈએ. હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું. આ આપણું બેટર તૈયાર છે. તો હવે અહીંયા આપણે નોનસ્ટિક પેન લઈ લઈશું. એમાં એડ કરી દઈશું 2 ચમચી જેટલું તેલ. તેલને થોડી વાર માટે ગરમ થવા દઈશું. હવે એમાં એડ કરી દઈશું થોડી રાઈ. રાઈને થોડી વાર માટે ચટકવા દઈશું. હવે અમે એડ કરી દઈશું થોડા સફેદ તલ. એને પણ થોડી વાર માટે ચટકવા દઈશું. પેનમાં ફેલાવી લઈશું. તો હવે આપણે અહીંયા બેટરને જોઈ લઈએ. એમાં એડ કરી દઈશું થોડોક બેકિંગ પાવડર અને 1 મીડિયમ સાઇઝના લીંબુનો રસ એડ કરી દઈશું એને એક્ટિવ કરવા માટે. હવે આ બધાને સારી રીતે મેળવી લઈશું અને સારો એવો ગોળ તૈયાર કરી લઈશું. તો ગોળ આપણો તૈયાર છે. હવે આપણે પેનમાં 2 થી 3 ચમચી જેટલો ગોળને એડ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખશું અને આને ફેલાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, માત્ર 10 થી 15 જ મિનિટમાં બનીને તૈયાર થતી આ રેસીપી ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી પણ છે. તો હવે આ ગોળને એક નાની ચમચીની મદદથી સરખી રીતે ફેલાવી લઈશું અને એક સાઈડથી આને બરાબર ચડી જવા દઈશું અને હવે આને એક ઢાંકણ ઢાંકીને 4 થી 5 મિનિટ માટે બરાબર રીતે ચડવા દઈશું. તો એક સાઈડથી આ બરાબર ચડી ગયો છે અને ઉપરથી પણ આ ડ્રાય થઈ ચૂક્યું છે. તો હવે આપણે આ હાંડવાને એક સ્પેચ્યુલાની મદદથી પલટી દઈશું. એક સાઈડથી બહુ જ ક્રિસ્પી થયું છે અને બીજી સાઈડથી પણ એને ક્રિસ્પી થવા દઈશું અને ચડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, બસ 10 થી 15 જ મિનિટ્સમાં મિક્સ વેજીટેબલ્સ અને ઓટ્સનો આ હેલ્ધી હાંડવો બનીને તૈયાર છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવનારા બધા વિડીયોઝને જોઈને મને સપોર્ટ કરજો. થેન્ક યુ વિડીયોને પૂરો જોવા માટે.